અજીત korwani અને હું બીજી તારીખે અહીં એડમિટ થયો સ્ટર્લિંગ હોસ્પિટલ ન્યૂ રિપ્લેસમેન્ટ માટે. ડૉક્ટર સૌરભ સંદરમાં મારું ઓપરેશન થઈ ગયું અને બહુ વ્યવસ્થિત અને બહુ સારી રીતે એ લોકોએ મારી ટ્રીટમેન્ટ કરી. આજે હું એટલો રિલેક્સ પોતાના મનમાં ને એટલું મને રિલેક્સ લાગે છે અને એટલે બહુ ફાઇન થઈ ગયું. મને પેસમેકર મૂકેલો છે, છતાં પણ ડૉક્ટર સાહેબે મારું કેર કરી અને એને બી અલગ રાખી અને બહુ સારી રીતે મારી ઓપરેશન થયું. અને હું હમણાં રૂમમાં છું અને સ્ટર્લિંગ હોસ્પિટલમાં. અહીંનો સ્ટાફ પણ આઈ કાન્ટ બિલીવ એ લોકોએ બહુ મને મતલબ મારે સારી રીતે કેર કર્યું છે એ લોકોએ અને બહુ સારી વ્યવસ્થા પણ સારી છે. દેટ્સ ઓલ. થેન્ક યુ.